પેજમેકર માં મિત્રો આજે આપણે વિઝિટિંગ કાર્ડ કઈ રીતે બનાવવું તેના વિશે આ વિડીયોમાં શીખીશું। નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। અહીંયા આપ સ્ક્રીન પર જુઓ છો પેજમેકર એપ્લિકેશન ઓપન છે। અહીં રેક્ટેંગલ માઉસથી ડ્રેગ કરવાનું છે। રેક્ટેંગલ ડ્રેગ કરી અહીં એમએમમાં સાઇઝ લેવાની છે। એમએમમાં લેવા માટે અહીં માઉસથી રાઈટ ક્લિક કરી મિલીમીટર લેવાનું છે। અહીં માઉસથી રાઈટ ક્લિક કરી મિલીમીટર લેવાનું છે। હવે અહીં તેમની સાઇઝની વાત કરીએ તો અહીં વિથ 90 mm વિથ 90 mm અને હાઇટ 50 mm રાખવાની છે। વિઝિટિંગ કાર્ડની સાઇઝ અહીં 90 mm અને હાઇટ 50 mm રાખવાની છે। પ્લસથી અહીં ઝૂમ થશે। અહીં કોઈપણ ડેટા ટાઈપ કરવા માટે અહીં ટેક્સ્ટ ટૂલ લેવાનો છે। ટેક્સ્ટ ટૂલ લઈ માઉસથી ડ્રેગ કરી અહીં આપ જે ફોર્મનું નામ હોય તે અહીં રાખી શકો છો। હું અહીં મારી ચેનલનું નામ રાખું છું શિવસાગર ગાઈડ। તો અહીં આ રીતે અહીં ચેનલનું નામ કે પેઢીનું નામ રાખી શકીએ। ત્યારબાદ બોલ્ડ ઇફેક્ટ આપવી તો F6 બોલ્ડ કરી શકીએ। કંટ્રોલ શિફ્ટ લેસ ધેનથી કેરેક્ટરની સાઇઝ રિડ્યુસ થશે। હવે સેમ થિંગ અહીં બીજા જ ફોન્ટ આ જ પ્રકારના લેવા છે સેમ સાઇઝમાં, તો અહીં ડાયરેક્ટ કંટ્રોલ શિફ્ટ અલ્ટર પ્રેસ કરશો એટલે ડાયરેક્ટ કોપી થઈ જશે। કંટ્રોલ શિફ્ટ અલ્ટરથી ડાયરેક્ટ કોપી થઈ જશે। હવે અહીં બીજી ચેનલ અમારી જે હિન્દીમાં છે શિવસાગર સ્ટડી, તો આ રીતે ડ્રેગ કરી ડાયરેક્ટ ટાઈપ કરી શકીએ છીએ। હવે અહીં કંઈ પણ આપણે જે કંઈ પ્રવૃત્તિ કરતા હોય તે અહીં બિઝનેસની અહીં ડ્રેગ કરી લખી શકીએ છીએ। સપોઝ અહીં ફોન્ટની સાઇઝ રિડ્યુસ કરવા માટે કંટ્રોલ શિફ્ટ લેસ ધેન રહેશે। કંટ્રોલ શિફ્ટ લેસ ધેન કરશો એટલે અહીં સાઇઝ રિડ્યુસ થશે। કોમ્પ્યુટર એજ્યુકેશન વિડીયો ગવર્મેન્ટ વેકન્સી ઇન્ફોર્મેશન્સ આરટી એજ્યુકેશન right to education informations RT online form informations etc. તો અહીં ફોન્ટ્સની વચ્ચે જે વધારે સાઇઝ આવે છે તે રિડ્યુસ કરવી હોય તો અહીં માઉસથી સિલેક્ટ કરી અહીં કંટ્રોલ પેલેટમાં જે સાઇઝ આપેલ છે તેમાં ફોન્ટની સાઇઝની નીચે અહીં હાઇટ જે આપેલ છે તે રિડ્યુસ કરવાની છે। અહીં 35 છે તેની હું 15 આપી દઉં છું। અહીં કંટ્રોલ પેલેટ જો આપના એપ્લિકેશનમાં ના આવતું હોય, સપોઝ અહીં રિમૂવ કરું છું, તો કંટ્રોલ પેલેટ લેવા માટે અહીં વિન્ડોમાં શો કંટ્રોલ પેલેટ વિન્ડો મેનુમાં શો કંટ્રોલ પેલેટ કરશો એટલે આવી જશે। હવે અહીં કંટ્રોલ શિફ્ટ લેસ ધેન ગ્રેટર ધેનથી આપ ફોન્ટ્સની સાઇઝ વધારી ઘટાડી શકો છો। કંટ્રોલ માઇનસથી ફોન્ટ પેજને નાનું મોટું કરી શકો છો। કંટ્રોલ પ્લસથી ઝૂમ થશે। કંટ્રોલ માઇનસથી ઝૂમ આઉટ થશે। તો આ રીતે મિત્રો અહીં કલર ઇફેક્ટ આપવી હોય તો અહીં વિન્ડો મેનુમાં અહીં શો કલર આપેલ છે। શો કલરમાં અહીં ફોન્ટના જે કલર આપેલ છે, સપોઝ કલર આપું તો આ રીતે કોઈ પણ કલર આપી શકો। માઉસથી ડ્રેગ કરી કોઈ પણ કલર યુઝ કરી શકીએ। હવે એડ્રેસ લાઇન લખવા માટે અહીં હોરિઝોન્ટલ લાઇન આપેલ છે તે માઉસથી ડ્રેગ કરી અહીં આપનું એડ્રેસ માઉસથી ડ્રેગ કરી આપના મોબાઈલ નંબર અહીં જે કાંઈ ટાઈપ કરો તે માઉસથી ડ્રેગ કરીને કરવાનું છે। મિત્રો ખાસ યાદ રાખજો, હું અહીં મેઇન જે ચીજ છે, જે વસ્તુ છે તે જ આપને બતાવું છું। જે કાંઈ ડેટા ટાઈપ કરો, જેટલું ટાઈપ કરો તેટલો ડેટા માઉસથી ડ્રેગ કરીને ટાઈપ કરવાનો છે। આ રીતે ટેક્સ્ટ ટૂલ લઈ જેટલો ડેટા ટાઈપ કરવો હોય તેટલો ડ્રેગ કરવાનો છે અને ત્યારબાદ ટાઈપ કરવાનો છે। આ કરવાથી ફાયદો શું થશે મિત્રો, અહીં દરેક લેયર અલગ અલગ થશે, તો આપ આસાનીથી ડેટાને મૂવ કરી શકશો। અહીં આપ સ્ક્રીન પર જુઓ છો, હું ડેટાને મૂવ કરું છું તો આરામથી આપ ડેટાને ઉપર નીચે કરી શકશો। તો અહીં દરેક વસ્તુ જે કંઈ ડેટા ટાઈપ કરો તે ડ્રેગ કરીને કરવાની છે। ડ્રેગ કરવા માટે અહીં રાઈટ ટુ લેફ્ટ અપ સાઈડ
રાઇટ ટુ લેફ્ટ અપ સાઈડ ડ્રેગ કરશો એટલે અહીં ટેક્સ્ટ ટાઈપ કરવાની છે. ફરીથી વિઝિટિંગ કાર્ડની સાઇઝ કહી દઉં, 90 mm વિથ રહેશે, 50 mm હાઇટ રહેશે. અમારી બંને ચેનલ શિવસાગર ગાઈડ અને શિવસાગર સ્ટડીને આપ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેશો. આ બંને ચેનલ પર આપને યુઝફુલ થાય તેવા વર્ડ, એક્સેલ, ટેલી, પાવરપોઈન્ટ તમામ વિડીયો પ્લેલિસ્ટમાં અવેલેબલ છે. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમે છે. આપને આ વિડીયો ગમે હોય તો લાઈક કરશો, શેર કરશો. નવા હો તો અમારી બંને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.